नमस्कार बाळ मित्रों, हवे आपणे अहींया प्रकरण 6 जे आपणे अहींया चोपडीमां अभ्यास करीशुं। प्रकरण 6 भंगार वेचनार। एमां बाळ मित्रों जुओ, तमने अहींया किरण अने सुमित्राની ભંગારની દુકાનનું ચિત્ર આપેલું છે, બરાબર। એમાં જો શું તમે ક્યારે ભંગારવાળાને મળેલા છો કે સ્ત્રી ભંગાર વેચતી હોય, તો કિરણ દ્વારા કહેવાયેલ આ એક સત્ય ઘટના છે। તેની પટનામાં ભંગારની દુકાન છે। હવે આ કિરણ એના વિશે થોડી માહિતી આપે છે કે હું મારા ગામની હિન્દી માધ્યમની શાળામાં ભણતી હતી। મારા પિતા છોકરાઓની જેમ છોકરીઓને પણ ભણાવવા માંગતા હતા। મને હિન્દી અને વિજ્ઞાન ખૂબ જ ગમતા હતા, પરંતુ મને ગણિત ગમતું ન હતું। આજે ગણિત અને મારા કામમાં મને ખૂબ જ ઉપયોગી છે, બરાબર। એને જે વિષય નતો ગમતો એ જ વિષય અહીંના જીવનમાં ખૂબ જ ઉપયોગી બન્યો, જેની મેં શાળામાં કલ્પના પણ કરી ન હતી। હવે તમને પ્રશ્ન જવાબ પૂછ્યા છે કે તમે શું કહો છો, શું તમને પણ ગણિત અઘરું લાગે છે? તો ના બાળ મિત્રો, આપણને ગણિત અઘરું લાગતું નથી। કેમ? જો આપણે મહેનત કરીશું, રોજ રિવિઝન કરીશું, બરાબર, તો આપણને ગણિત અઘરું લાગશે નહીં। તમારા ગણિતના પાઠ્યપુસ્તકમાં સૌથી અઘરું શું લાગે છે? કશું જ નથી। સૌથી સહેલું પ્રકરણ કયું છે? તો બધા જ સહેલા છે, એક પણ ભારે પ્રકરણ નથી। જો આપણે મહેનત કરીશું તો આપણને એક પણ પ્રકરણ ભારે લાગશે નહીં। હવે શું કહ્યું છે કે જ્યારે હું નાની હતી ત્યારે મારા પિતા અકસ્માતમાં મૃત્યુ પામ્યા, તેથી મારી માતાએ કેટલાક ઘરમાં નોકર તરીકે કામ કરતી હતી। અમારો એ મુશ્કેલ સમય હતો, મારે 8મા ધોરણ પછી શાળા છોડવી પડી। હું આગળ અભ્યાસ કરવા માંગતી હતી, પણ મારી માતાએ મારા લગ્ન કરી દીધા। મારા પિતાનો પરિવાર માટીના કાચા મકાનમાં હતો, તેમને બે ભાઈ અને એક બહેન હતા જે શાળાએ જતા ન હતા, અને તેમને ચાની પે એક દુકાન પણ હતી। હવે બાળ મિત્રો આગળ છે કે એક કપ ચાની કિંમત કેટલી? તો બીજા લોકોને પૂછીને એક કપ ચાની કિંમત શોધો। તો આપણે ચાની દુકાને જઈએ તો એક કપ ચાના કેટલા લેશે? 5 રૂપિયા, બરાબર। હવે જુઓ કે જો એક વ્યક્તિ ચાની દુકાન ચલાવી રોજના 30 રૂપિયા કમાય છે, તો તે 10 દિવસમાં કેટલા રૂપિયા કમાશે? તો બાળ મિત્રો જુઓ, 1 દિવસના કેટલા છે? 30 રૂપિયા, બરાબર। તો એવા કેટલા દિવસના કમાવાના છે? એને 10 દિવસના। તો એકમની શું? 1ને 0 વડે ગુણીશું તો 0, 1 તરી 3, 0ને 0 વડે ગુણીશું તો 0, 0ને 3 વડે ગુણીશું તો પણ 0। તો આપણો જવાબ કેટલો આવશે બાળ મિત્રો? 300। તો આપણે અહીંયા કેટલા લખ્યા? 300। પછી એવી જ રીતે છે, 1 મહિનામાં કેટલા કમાશે? તો ચલો બાળ મિત્રો, હવે આપણે એને 300 × 3 વડે કરીએ, બરાબર। તો 0ને 0 વડે ગુણીશું તો 0, 0ને 0 વડે ગુણીશું તો પણ 0, અને 3 તરી 9, 0ને 3 વડે ગુણીશું તો પણ 0, 3ને 0 વડે ગુણીશું તો પણ 0, અને બરાબર આવી ગયો 900 રૂપિયા, બરાબર। તો અહીંયા આપણે કેટલા લખ્યા? 900 રૂપિયા, બરાબર, કે 3 તરી 9 અને 2 0 લગાવી દો। હવે છે એ શું કે છે કે હું મારો સ્વતંત્ર ધંધો ચાલુ કરવા માટે વિચારતી હતી। મેં બંગડીની દુકાન અથવા દરજીની દુકાન શરૂ કરવા વિચાર્યું, પરંતુ મારા કાકાએ કહ્યું આપણે ભંગારની દુકાન ખોલીશું તો વધારે કમાઈ શકીશું। મેં અને મારા સાસુએ 2001માં ભંગારની દુકાન શરૂ કરી। અમે દુકાન માટે 8000નું ધિરાણ પણ લીધું। બાળ મિત્રો હવે આ ધિરાણ એટલે શું? તો ધિરાણ એટલે બાળ મિત્રો, આપણે કોઈ ધંધો ચાલુ કરવા માટે જે મૂડી રોકીએ છીએ। હવે આપણે કોઈ ધંધો આપણે શરૂ કરવો હોય તો એના માટે આપણી જોડે પૂરતા પૈસા તો હોવા જોઈએ, તો આપણે કોઈની પાસેથી ઓછી ના લઈએ। ધારો કે આપણે કોઈ સગા સંબંધી પાસેથી લઈએ કે ભાઈ અમને 5000 આપો, હું તમને મહિના પછી ચૂકવી રહીશ, બરાબર, તો એ તમને વ્યાજે આપશે 1%, 2%, 3% જે વ્યાજ લે, બરાબર। તો એ વ્યાજ સહિત આપણે એ રકમ પાછી આપવાની, એને શું કહેવાય? ધિરાણ। હવે શું કહે છે કે ધિરાણ એટલે શું? તમે ક્યારે કોઈએ ધિરાણ લીધું હોય એવું સાંભળ્યું છે? તો તમે સાંભળ્યું હોય તો હા। તો શેના માટે? તો ધંધા માટે। કેટલું ધિરાણ લીધું? તો જે લીધું હોય તમે અહીંયા લખી શકો છો। કેટલી રકમ પાછી ચૂકવવાની થશે? જો તમને 1% વ્યાજ કીધું હોય તો એ પ્રમાણે, 2% વ્યાજ કીધું હોય તો એ પ્રમાણે, બરાબર। હવે છે કે બાબુ અને હરિયાને 300ની હાથ રેકડી ખરીદવી છે, તો જુઓ પહેલા છે આંકવાનું છે। તો મેં બેંક પાસેથી 6 મહિના માટે ₹300 નું ધિરાણ લીધું। આ કોને લીધું? બાબુએ, બરાબર। મારે બેંકને દર મહિને ₹51 ચૂકવવા પડશે,
तो बाळ मित्रों अहीं एमनो 51 रूपया दर महीने एवा केटला महीना चूकवाना छे 6 तो अहीं 6 एका 6 अने 6 पंचा 30 तो अहीं बाबूलाले केटला चूक्या 306 रूपया અને હવે ચુનીલાલે કેટલા ચૂક્યા પરંતુ ચુનીલાલ પાસેથી 300 રૂપિયાનું ધિરાણ લીધું છે મારે તેમને 6 મહિના પછી 360 ચૂકવવા પડશે તો એમને સીધા રકમ આપી દીધેલી છે એમને કેટલા ચૂકવવાના છે 360 તો કોને વધારે ચૂકવ્યું તો હરિયાએ કે બાબુએ તો કોને વધારે ચૂકવ્યું જે 360 ચૂકવ્યા છે એને કેટલું તો આપણે 360 માંથી 306 રૂપિયા બાદ કરીશું તો અહીંયા આવશે 10 અહીંયા 6 ની ઉપર 5 તો 10 માંથી 6 જશે તો 4 5 ને માંથી 0 જાય તો 5 3 માંથી 3 જશે તો 0 તો એને કેટલું વધારે ચૂકવવું પડશે 54 રૂપિયા હવે બાળ મિત્રો આવા છે કે લોકો અમારા કામ માટે અમારા ઉપર હસતા અને ચીડવતા હતા તેઓને ગંદુ કામ કે ગંદો વેપાર કહેતા પણ હું તેવી તેવું હું વિચારતી નહોતી હું જાણતી હતી કે અમારો આ વિચાર કામ કરશે પછી શું કહે છે કે હવે અમારી પાસે વીજ સુવિધા સહિત પાક્કું મકાન છે ફ્રીજ ટીવી ગેસની સગડી પણ છે મારા પતિના ભાઈઓ બહેન અને મારી દીકરી પણ શાળાએ જાય છે હવે શું કહે છે કે મારી પાસે પોતાની 9 રિક્ષા છે બરાબર હું દરેકના એક દિવસના 20 ભાડા લેખે રિક્ષાઓ ભાડે આપતી અને રવિવારે હું તેને કઈ પણ રકમ નહોતી લેતી હવે જો એની પાસે કેટલી રિક્ષાઓ હતી 9 અને 99 રિક્ષાઓ ભાડે આપેલી હતી એટલે એક રિક્ષાનું ભાડું એ કેટલું હતું 20 રૂપિયા બરાબર તો હવે કિરણ એક દિવસના 9 રિક્ષામાંથી કેટલું કમાતી હતી તો ચલો બાળ મિત્રો એની જોડે રિક્ષાઓ કેટલી હતી 9 બરાબર અને રોજના કેટલા રૂપિયા 20 રૂપિયા એવી કેટલી રિક્ષાઓમાંથી 9 તો 9 ને 0 વડે ગુણીશું તો 0 અને 9 દુ 18 તો એ કેટલા કમાશે તો 9 રિક્ષા દ્વારા તેને મળતી રકમ કેટલી આવશે 180 અરે જુઓ હું આ રીતે કરીશ કે 9 ને 2 વખત એટલે કે 18 અને આ રીતે તમે ગુણાકાર પણ કરી શકો છો પણ મેં સહેલું કર્યું તેને મળશે 20 ગુણ્યા 10 બરાબર 200 રૂપિયા તો 9 રિક્ષાને તેને કેટલા મળશે તો આપણે એક રિક્ષાના 20 રૂપિયા બાદ કરી દઈશું એટલે કેટલા આવશે 180 રૂપિયા હવે શું છે કે કિરણ એક રિક્ષામાંથી એક અઠવાડિયામાં કેટલું કમાશે તો બાળ મિત્રો એ એક દિવસના કેટલા કમાય છે 180 તો એક અઠવાડિયાના કેટલા દિવસ હોય 7 તો 7 ને 0 વડે ગુણીશું તો 0 7 8 56 નો છગડો વધી આવી 5 7 એકા 7 7 ને 5 12 તો કેટલો જવાબ આવ્યો આપણો બાળ મિત્રો 1260 હવે તમારે અહીંયા મૌખિક ગુણાકાર કરવાના છે 2 છંગ 12 20 છંગ એટલે 6 દુ 12 અને 1 0 લગાવી દો પછી છે 6 દુ 12 અને કેટલી 0 છે 1 એટલે 1 0 લગાવી દો અહીંયા છે 42 ગુણ્યા 3 તો અહીંયા તમારે કરો 42 ગુણ્યા 3 તો 3 દુ 6 અને 4 તરી 12 તો કેટલો જવાબ આવે બાળ મિત્રો 126 પછી છે અહીંયા 4 8 32 અને 1 0 લગાવી દો પછી છે 81 ગુણ્યા 4 તો 4 એકા 4 અને 8 ચોક 32 બરાબર 4 8 32 એટલે કેટલો જવાબ આવશે 324 પછી છે 25 ગુણ્યા 9 તો 9 પંચા 45 નો પાંચડો વધી આવી 4 9 2 18 18 પછી 19 20 21 અને 22 તો જવાબ કેટલો આવશે આપણો બાળ મિત્રો 225 કે 9 5 45 નો પાંચડો વધી આવી 4 9 2 18 18 પછી 18 માં 4 ઉમેરો 18 પછી 19 20 21 22 તો 225 હવે 1 નવા 9 અને 9 તરી 27 એટલે 279 જવાબ આવ્યો હવે શું કહે છે કે મારી પોતાની નાની ભંગારની દુકાન છે હું ભંગાર ભેગો કરવા વાળા પાસેથી ભંગાર ખરીદું છું અને ઘરે ઘરે જઈને હાથ લારીમાં ભંગાર લઈ આવે છે પછી હું તેને મોટી દુકાને જઈને વેચી દઉં છું કિરણે ભંગાર ભેગો કરવા વાળા પાસેથી થોડો ભંગાર ખરીદ્યો આજનો ભાવ જોવા માટે ભાવ પત્રક જુઓ ભંગારનો ભાવ જાણવામાં કિરણને મદદ કરો 31 કિગ્રા વર્તમાન પત્ર માટે કિરણે કેટલા ચૂકવવા પડશે બરાબર તો અહીંયા તમને જોડે આપેલું છે કે 1 કિગ્રા વર્તમાન પત્રની કિંમત કેટલી આપેલી છે 15 રૂપિયા તો 30 કિગ્રા ની કિંમત કેટલી થાય તો 15 ગુણ્યા 30 કરો તો 15 તરી 45 અને 0 લગાવી દો એટલે કેટલા આવ્યા 450 તો એવી રીતે 31 કિલોગ્રામ હોય
बराबर, तो कितना रुपया थाय? तो एक किग्रा नी किंमत कितनी आपेली छे? 15 रुपया। एवा कितना ग्राम छे? 31 किग्रा। एटले एकम नी शून्य, एक एका एक, एक तरी त्रण, पांच तरी पंदर, नो पांचडो वधी आवी, पांच एका पांच अने पांच तरी पंदर, बराबर। अहीं जुओ पांच एका पांच अने पांच तरी पंदर, तो पांच छ अने चार, तेनी जोड़े कितना रुपया थशे? 465 रुपया 31 किग्रा ना, बराबर बाळ मित्रो। तो अहीं आपणे केटला लखीशुं? 465 रुपया। હવે છે બાળ મિત્રો કે 42 કિગ્રા વર્તમાન પત્ર માટે કિરણને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો 1 કિલોગ્રામ, તો 1 કિલોગ્રામના કેટલા છે? 15 રૂપિયા, તો એવા 42 કિગ્રાના કેટલા થશે? તો આપણે શોધીશું, 1 2 2 1 4 4 5 2 10 ની શૂન વધી આવી 1, 4 5 20, 20 ને 1 21, તો 0 3 4 ને 2 6 એટલે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? 630 રૂપિયા, બરાબર। હવે શું કીધું છે કે આના પણ ભાવ શોધો। 22 કિગ્રા પ્લાસ્ટિક, તો તમને અહીંયા જુઓ 1 કિગ્રા પ્લાસ્ટિકની કિંમત કેટલી આપેલી છે? 10 રૂપિયા, બરાબર। તો અહીંયા 22 ગુણ્યા 10 કરો, બરાબર। તો 22 એકા 22 અને કેટલી ઝીરો છે? 1 જ, એટલે 1 ઝીરો લગાવી દો, તો પ્લાસ્ટિકની કિંમત કેટલી થશે? 220। પછી છે રદ્દી કાગળ, તો આ છે આપણા રદ્દી કાગળ, 1 કિલોગ્રામની શું કિંમત આપેલી છે? 7 રૂપિયા। તો અહીંયા આપણે 23 ગુણ્યા 7 કરીશું, બરાબર। તો 7 તરી 21 નો એકડો વધી આવી 2, બરાબર। 7 2 14, 14 ને 2 16, તો કેટલા આવ્યા? 161 રૂપિયા। અહીંયા તમે કરી શકો છો કે 23 ગુણ્યા 7, તો 7 તરી 21 નો એકડો વધી આવી 2, 7 2 14, 14 પછી 15 અને 16, તો આવી ગયા 161 રૂપિયા, બરાબર। પછી છે 12 કિગ્રા લોખંડ, તો 1 કિગ્રા લોખંડની કિંમત કેટલી આપી છે? 22 રૂપિયા। તો અહીંયા આપણે શું કરીશું? 12 ગુણ્યા 22, બરાબર। તો આનો જવાબ તમારે કરવાનો છે, તો અહીંયા આપણે કરીશું 12 ગુણ્યા 22, તો કરો જોઈએ। તો અહીંયા જો એકમની શૂન, બે દૂ ચાર, બે એકા બે, બે દૂ ચાર, બે એકા બે, તો અહીંયા ચાર, ચાર ને બે છ, અને કેટલો જવાબ આવશે? 264 રૂપિયા, બરાબર। હવે તમને અહીંયા શું કીધું છે કે અનુમાન કરો કે કિરણ ભંગાર ભેગો કરનારને કુલ કેટલી રકમ ચૂકવશે? 600 વધારે કે 600 ઓછી? તો આનો તમે સરવાળો કરો, 4 ને 1 5, 6 6 12, 12 ને 1 13 ને 14 નો ચોગડો વધી આવી 1, 2 ને 1 3, 3 ને 2 5, 5 ને 1 6, તો શું આવશે? 600 વધારે, બરાબર। હવે આગળ આપેલું છે કે કિરણ પોતાનો ભંગાર મોટી દુકાને વેચે છે, તે પોતાનો મોબાઈલ ફોન પર ભાવ ચકાસે છે, જ્યારે સારો ભાવ મળે છે ત્યારે તે વેચે છે, બરાબર। આજે તે પ્લાસ્ટિક, રદ્દી કાગળ, લોખંડ અને પિત્તળ વેચવા દિનુની દુકાને ગઈ। દુનિયે 32 કિગ્રા લોખંડ, 4 કિગ્રા પિત્તળ, 152 કિગ્રા રદ્દી કાગળ, 63 કિગ્રા પ્લાસ્ટિકનું વજન કર્યું। હવે તમને શું કીધું છે કે 1 કિગ્રા પ્લાસ્ટિકની કિંમત 11 રૂપિયા છે, તો 63 કિગ્રા પ્લાસ્ટિકની કિંમત કેટલી થશે? તો અહીંયા તમારે 11 ગુણ્યા 63 કરવાના છે, તો કરો જોઈએ। તો 0, 1 તરી 3, 1 છંગ 6, 1 તરી 3, 1 છંગ 6, તો આપણો જવાબ કેટલો આવશે બાળ મિત્રો? 693, બરાબર। કેટલો આવે બાળ મિત્રો અહીંયા આપણો જવાબ? 693। હવે તમને આગળ કીધું છે કે આપી દીધા છે, બરાબર, જવાબ જો 693 આવી ગયા, તો અહીંયા આપણે ગુણાકાર કર્યો તો 693 આવી ગયા। હવે શું છે કે કિરણે 1 કિગ્રા પ્લાસ્ટિક 10 રૂપિયાના ભાવે ખરીદ્યું, પરંતુ 1 કિગ્રા પ્લાસ્ટિક 11 રૂપિયામાં વેચ્યું, તો 1 કિગ્રા પ્લાસ્ટિક વેચતા તે કેટલા રૂપિયા કમાઈ હશે? હવે વેચતા પ્લાસ્ટિક કેટલું હતું આપણું? 1 કિગ્રા, બરાબર। હવે એને 10 રૂપિયામાં ખરીદ્યું અને 1 કિગ્રા પ્લાસ્ટિક 11 રૂપિયામાં વેચ્યું, બરાબર, તો એને કેટલા રૂપિયા મળશે? 11 રૂપિયા, તો 11 રૂપિયા મળશે, એટલે 10 રૂપિયામાં ખરીદ્યું એટલે 1 કિગ્રાના 10 રૂપિયા થાય, અને 11 રૂપિયામાં વેચ્યું એટલે 1 રૂપિયા એને ફાયદો થશે, બરાબર।
હવે 63 કિગ્રા પ્લાસ્ટિક વેચીને તે કેટલા રૂપિયા કમાઈ હશે? બરાબર, તો 1 કિગ્રા પ્લાસ્ટિક ની કિંમત કેટલી આપેલી છે? આપણે વેચીએ છે, બરાબર, તો વેચી છે અને કેટલામાં? 11 રૂપિયા. એટલે 63 × 11 કરો, 0, 1 તરી 3, 1 છંગ 6, 1 તરી 3, 1 છંગ 6, બરાબર, તો કેટલા આવશે બાળ મિત્રો? 693 રૂપિયા. હવે બાળ મિત્રો, તમને જે આ ગુણાકાર આપેલા છે એ તમારે નોટબુકમાં જાતે કરવાના છે, બરાબર. હવે તમે અહીંયા જુઓ કે કિરણે ભંગાર ભેગો કરનાર પાસેથી થોડો ભંગાર ખરીદ્યો હતો. તેણે તેઓને 841 રૂપિયા ચૂકવ્યા. કિરણે મોટી દુકાને આ ભંગાર વેચ્યો અને દિનુએ તે આ પ્રમાણે નોટ અને સિક્કા આપ્યા. આ આપણે આવા દાખલા અગાઉ આપણે શીખી ગયા છે, દાખલા નંબર 7 અને દાખલા નંબર 8 માં, બરાબર. તો જો બાળ મિત્રો, અહીંયા તમને આપેલું છે કે 841 રૂપિયા શું કર્યા? ચૂકવ્યા. તો અહીંયા તમે જુઓ, 100 ની કેટલી નોટ આપી છે? 6. તો 100 ની 6 નોટ એટલે કેટલા થશે? 600 રૂપિયા. પછી છે 50 ની 3 નોટ, બરાબર. એટલે 50 × 3 એટલે 5 તરી 15 અને 1 0 લગાવી દો. પછી છે 20 ની 7 નોટ. આ કઈ નોટ છે? 20 ની. એટલે 20 ની 7 નોટ, તો 7 × 2 = 14 અને 1 0 લગાવી દો. પછી છે 10 ની 6 નોટ. આ કઈ નોટ છે? 10 ની. એટલે 10 ની 6 નોટ, એટલે 10 × 6 = 60 રૂપિયા. પછી છે 5 ની 8 નોટ, એટલે 5 × 8 = 40 રૂપિયા. તો આવી ગયા બાળ મિત્રો. પછી છે રૂપિયાના 4 સિક્કા, એટલે 1 × 4, બરાબર. તો 4 રૂપિયા આવી ગયા. તો અહીંયા તમારે ટોટલ કેટલા છે? 994 રૂપિયા થાય, બરાબર. એને વેચ્યો ત્યારે એને 994 રૂપિયા મળ્યા, જયારે એને ખરીદ્યો તો કેટલામાં? 841 માં. તો અહીંયા ખરીદ્યો એને ઓછા પૈસામાં, વેચ્યો ત્યારે એને ખરીદ્યા કરતા વધારે પૈસા આવે, એટલે એને શું થયો? ફાયદો. શું થયો? ફાયદો. તો 994 માંથી 841 બાદ કરો તો 153 રૂપિયા એને શું થયો? કહેવાય ફાયદો. હવે જો બાળ મિત્રો, પછીથી કિરણે ભંગાર લેનારને 919 ચૂકવ્યા. જ્યારે તેણે ભંગાર વેચ્યો ત્યારે દિનુએ આ પ્રમાણે નોટ અને સિક્કા આપ્યા. એમાં રૂપિયાના 28, 10 ની 18 નોટ, 20 ની 9 નોટ, 50 ની 1 નોટ અને 100 ની 5 નોટ. તો અહીંયા આપણે દાખલો ગણીશું, બરાબર, કે 100 ની કેટલી નોટ આપેલી છે? 5, બરાબર. એટલે 100 ની કેટલી નોટ છે? 5. તો કેટલા રૂપિયા થશે બાળ મિત્રો? 500. પછી છે 50, 100 પછી 50, એટલે 50 ની 1 જ નોટ છે, બરાબર. તો 50 ની 1 નોટ એટલે કેટલા રૂપિયા થશે બાળ મિત્રો? 50. પછી છે 20 ની 9 નોટ, બરાબર. તો અહીંયા 20 ની 9 નોટ, તો કેટલા રૂપિયા થશે? 9 × 2 = 18 અને 1 0 લગાવી દો એટલે કેટલા થશે? 180 રૂપિયા. પછી છે 10 ની, તો 10 ની કેટલી નોટ ચૂકવી છે? 18. એટલે 10 ની કેટલી નોટ ચૂકવી છે? 18. એટલે 18 × 1 = 18 અને 1 0 લગાવી દો એટલે એ પણ 180 રૂપિયા, બરાબર. પછી છે 5 ની, તો નથી આપેલી, એટલે 100 ની આવી ગઈ, 50 ની આવી ગઈ, 20 ની આવી ગઈ, 10 ની આવી ગઈ. હવે એ રૂપિયાનું છે, રૂપિયાના સિક્કા 28 ચૂકવ્યા છે, બરાબર. એટલે અહીંયા 28, 1 રૂપિયાના 28 સિક્કા એટલે કેટલા રૂપિયા થશે? 28 રૂપિયા. તો અહીંયા સરવાળો કરો, 8, 8 ને 2 10, 10 ને 8 18, 18 પછી 19, 20, 21, 22 અને 23. તો 23નો તગડો વધી આવી 2. 5 ને 2 7, 7 પછી 8, 8 ને 1 9, 938 રૂપિયા. જયારે એને ખરીદ્યો તો કેટલામાં? 919 માં, બરાબર. અને હવે એને વેચ્યો ત્યારે એને કેટલા મળ્યા? 938 માંથી નાની સંખ્યા 919 બાદ કરો તો અહીંયા આવશે 18, અહીંયા આવશે 2, 2 માંથી 1 જાય તો 1, 18 માંથી 9 જાય તો 9. તો એને 19 રૂપિયા શું થયો? ફાયદો, કારણ કે એને ખરીદ્યો કેટલામાં, ચૂકવ્યા કેટલામાં? 919. જ્યારે એને ભંગાર લીધો લેનારને, એટલે ભંગાર 919 માં અને એને
જ્યારે દિનુએ આ પ્રમાણે નોટ અને સિક્કા આપ્યા. તો બાળ મિત્રો અહીંયા શું કીધું છે, આ વખતે કેટલા રૂપિયા કમાઈ હશે? તો 19 રૂપિયા. બરાબર. તો અહીંયા બાળ મિત્રો આપણું છઠ્ઠું પ્રકરણ ભંગાર વેચનાર એ અહીંયા આપણું પૂર્ણ થાય છે.